ઢોલમાં એવો નાદ હતો ને કે બસ એક તાર થઈને અંતર ખુલી ગયું ને જેને પામવા માંગતી હતી ને એ કૃષ્ણ સાથે અંતર મળી ગયું. માં, આજે ગોરીઓમાં એટલી નાચી છું ને. ઓ તો ત્યાં નાચવા રહી ગઈ હતી એમ કે ને? આ માને અહીંયા બધું કામ નચવે છે અને તું ત્યાં નાચવા રહી ગઈ હતી. આ આખું ગામ જોઈ રહ્યું હોય અને તને આ પારકા ઢોલી સામે નાચતા શરમ પણ ના આવી? માં, જગતના બંધનો તૂટવા માંડે ને ત્યારે શરમ નહીં મરમ રહે ને જો એ મરમને જાણી લો ને તો પછી મનમાં કોઈ ભરમ ના રહે. અરે એ ઢોલી નહીં, સ્વયં દેવનો દૂત હતો. એના ઢોલમાં અવાજ નહીં, બ્રહ્મનાદ હતો. મને એવું થતું હતું કે ત્યાં જ રોકાઈ જાઉં એની પાસે ને એ ઢોલ વગાડે જાય ને હું નાચે જાઉં ને પહોંચી જાઉં અલખના ઓટલે. ઓ બહુ ગમી ગયું.